ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी कृष्णभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामी इति नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। આજે 16મો અધ્યાય છે દેવી તથા આસુરી સ્વભાવ। આપણે ગઈકાલનો અધ્યાય જોયો। ગઈકાલના અધ્યાયનું નામ શું હતું? પુરુષોત્તમ યોગ। ઓકે, પુરુષોત્તમ યોગની અંદર આપણે જે ઇન્વર્ટેડ ટ્રી જે જોયું હતું ગ્રુપ્સ, એની અંદર આપણે બધા જે ઉપરના લોક અને જે બધા જોયા હતા। હવે આપણે આપણી પોઝિશન નક્કી કરવી, આપણે ક્યાં આગળ રહેવું છે, તો એના માટે આપણે કઈ ક્વોલિટીઝ ડેવલપ કરવાની, દૈવી અથવા આસુરી। ઓકે, સો એના વિશે ડિટેલમાં બધી ક્વોલિટીઝ છે એનું આપણે ડિસ્કસ કરીશું। અને આ બેઝિકલી ક્વોલિટીઝ ડિપેન્ડ્સ અગેન ઓન ધ 14th chapter. What was the name of 14th chapter? 14મું ચેપ્ટર નું નામ શું હતું? ગુણત્રય વિભાગ યોગ। ગુણત્રય વિભાગ, પ્રકૃતિના 3 ગુણો, બરાબર? તો સત્વ, રજસ અને તમ। અને એના પ્રકૃતિ એટલે આજે આ બધું જે ચાલે છે 13 થી લઈને 18 સુધી એક જ્ઞાન યોગ ચાલે છે, બેઝિકલી નોલેજ। So which knowledge we must have, અને accordingly આપણે આપણી લાઈફ નું સ્પિરિચ્યુઅલી કેવી રીતે ડેવલપ કરવું। તો આ આખું જે સિરીઝ જે ચાલે છે અત્યારે જ્ઞાન યોગની સિરીઝ ચાલે છે, એની અંદર આપણે જોયું એવી રીતે 13મો 14મો 15મો અધ્યાય અને હવે 16મો અધ્યાય we'll see in the detail. So श्री भगवान उवाच अभयं सत्व संशुद्धि ज्ञान योग व्यवस्थिति दानं दमश्च यज्ञश्च स्वाध्यायस्तप आर्जवम। 16.1, 16.2 અને 16.3 એ ત્રણ જે છે એ દૈવી ગુણો બતાવે છે। અહિંસા સત્યમ અક્રોધ ત્યાગ શાંતિ અપૈશુનમ દયા ભૂતેષ્વલોલુપ્ત્વમ માર્દવમ હીરચાપલમ। 16.2 છે અને 16.3 પણ તેજ ક્ષમા ધૃતિ શૌચમ અદ્રોહો નાતિમાનિતા ભવંતિ સંપદમ દૈવીમ અભિજાતસ્ય ભારત। તો આ બધી જે છે ટોટલ દૈવી ગુણ કયા છે? તો એ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે ભરત પુત્ર, નિર્ભયતા, ફર્સ્ટ ક્વોલિટી ઇઝ ધ નિર્ભયતા। નિર્ભયતા આવે એ
એટલે બધા ઓટોમેટિક બધા ગુણો આપણા જીવનમાં આવતા જાય. તો નિર્ભયતા શેની શેનાથી નિર્ભયતા હોવું જોઈએ? તો એ આપણે ઇટ્સ અ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વોલિટી. પછી આવે છે આત્મશુદ્ધિ, પછી આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞ પરાયણતા, વેદાધ્યયન, તપશ્ચર્યા, સાદાઈ, પછી અહિંસા, સત્યતા, ક્રોધ વિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા માનની ઈચ્છાથી મુક્તિ. આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દેવી પ્રકૃતિ વાળા દેવતુલ્ય પુરુષોમાં જોવામાં આવે છે. તો આપણે ભગવાને આગળના અધ્યાયમાં પણ કીધું છે કે ચતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ, જે ચતુર્વર્ણ વ્યવસ્થા જે ભગવાને બનાવી હતી, કઈ વર્ણ વ્યવસ્થા, વર્ણ અને વર્ણાશ્રમ ધર્મ જે છે, વર્ણ અને આશ્રમ. તો ચાર કયા વર્ણ અને ચાર કયા આશ્રમ? શૂદ્ર, વૈશ્ય, ઓકે, ક્ષત્રિય અને બ્રાહ્મણ. ઓકે, સો ધેટ ઇઝ અને આ ત્યાં વર્ણ. ઓકે, અને સોસાયટીના ચાર, બેઝિકલી આ સોસાયટીને ચાર ભાગની અંદર ડિવાઈડ કરવામાં આવે છે ડિપેન્ડિંગ ઓન ધ ક્વોલિટીઝ ઓફ ધ પીપલ, નોટ બાય બર્થ. એવું નથી કે બ્રાહ્મણના કુટુંબની અંદર તમે જન્મ લીધો એટલે બ્રાહ્મણ થઈ ગયા, કે શૂદ્રના કુટુંબની અંદર તમે જન્મ લીધો એટલે શૂદ્ર થઈ ગયા. ધેટ ઇઝ બાય જન્મ. પણ ભગવાને જે આ ડિવિઝન પાડ્યું છે, નોટ વિથ ધ જન્મ બટ ક્વોલિટીઝ. સો ધીસ ઇઝ વન. એન્ડ આશ્રમ કયા ચાર આશ્રમ કયા છે? બ્રહ્મચર્યાશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. ઓકે, સો આ જે ડિવિઝન છે વર્ણ અને આશ્રમ, એ ચાર ને 8 વીકેન છે. ઓકે, તો એની અંદર તમારે કયા આશ્રમની અંદર કે કયા વર્ણની અંદર કઈ ક્વોલિટીઝ હોવી જોઈએ? સો ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. જેમ કે આપણે પહેલી ક્વોલિટી જોઈએ નિર્ભયતા. તો નિર્ભયતા કોની અંદર હોવી જોઈએ? નિર્ભયતા ક્ષત્રિયમાં. નહીં, નિર્ભયતા માણસમાં ભય ક્યારે નહીં હોય. નિર્ભયતા મતલબ યુ હેવ 100% કોન્ફિડન્સ ઓન ભગવાન. કે જ્યારે તમે સંન્યાસી, જો સંન્યાસી એટલે શું? સંન્યાસી હોય એટલે એને ભગવાન ઉપર 100% વિશ્વાસ હોય કે મારું, કારણ હવે એ ઓલરેડી રિટાયર થઈ ગયા. સંન્યાસી એટલે આફ્ટર રિટાયરમેન્ટ થાય. આપણે જે 1 થી 25 વર્ષ બ્રહ્મચર્ય આશ્રમ, પછી ગૃહસ્થ આશ્રમ, પછી વાનપ્રસ્થ, અને પછી વાનપ્રસ્થ પછી સંન્યાસ આશ્રમ. તો સંન્યાસી એટલે એની કોઈ સોર્સ ઓફ ઇન્કમ નથી. એનું ફક્ત કામ ભગવાનની વાતોનો વિચાર પ્રસાર કરવાનો. whatever acquired in his throughout life, જે એનું જ્ઞાન છે, હવે એને આપણે ખબર છે કે શ્રીલ પ્રભુપાદે 70 વર્ષની ઉંમરે એમણે ઇસ્કોનની મતલબ પ્રીચિંગ સ્ટાર્ટ કરેલું, એમણે ઇસ્કોનની સ્થાપના કરીને. તો માણસમાં જે નિર્ભયતા ક્યારે આવે કે તમારી પાસે કશું નથી છતાં પણ ભગવાને આ વસ્તુ ચલાવી છે, એટલે ધેટ ઇઝ કોલ્ડ નિર્ભયતા. ઓકે, બાકી તમે જે કીધું એ પણ બધાને, પણ મેઇન વસ્તુ સંન્યાસી વૃત્તિ. આપણે સંન્યાસ ધારણ કરતા પહેલા જો તમારામાં થોડો બી ડાઉટ હોય તો યુ કેન નોટ બી અ નિર્ભય. ઠીક છે. પછી આવે હરે કૃષ્ણ, બોલો. હા, નિર્ભયતા ત્યારે આવે કે જ્યારે માણસ સમય સાથે લડી શકે છે ને, સમય જ એવો આવે છે કે એને એ નિર્ભય બનાવી દે છે, અને એને કોઈ પણ જાતનો ડર રહેતો નથી કે મારે જ મારા સમય સાથે લડવાનું. ત્યારે આપણામાં નિર્ભયતા આવી જાય છે અને આપણે નિડરપણે બધા કામો પાર પાડતા જઈએ છીએ. હા, એટલે હું એ જ કહું, એ બરાબર છે તમારી વાત, પણ એના માટે તમારું કોઈ બેકઅપ હોવું જોઈએ ને. કે તમારું બેકઅપ કોણ? કે ભાઈ તમારું પેરેન્ટલ કે તમારું કોઈ સોર્સ ઓફ, મતલબ એવો કોઈ પાવરફુલ છે કે જે મારું સતત ધ્યાન રાખશે ઇન કેસ ઓફ એની ઇમરજન્સી. પરંતુ આપણે આપણો સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ, એના ઉપર જ ભરોસો છે કે એ જ આપણું બધું ચલાવવાના છે. આપણે 2 ટાઈમ ખાવાનું પણ ભગવાન જ આપવાના છે, ઇવન ધો વી ડોન્ટ હેવ એનીથિંગ. આજે સંન્યાસી લોકો શું કરે? એ બધા ઘરે જઈને ભગવાનના વિચારો કે, બરાબર, એ કોઈ બી એક જગ્યાએ, ઇવન આપણા જે સડ ગોસ્વામી હતા, એ જે વૃંદાવનમાં રહેતા હતા, ઇવન એક ઝાડની નીચે પણ 1 રાતથી વધારે રહેતા નહીં હતા. સો સેમ વે સંન્યાસીનો કામ એ કે સંન્યાસી ઘર ડોર ટુ ડોર જઈને
દરેક ગૃહસ્થને આ જે ભગવાનના વિચારો છે અબાઉટ કૃષ્ણ કોન્શિયસનેસ એ સ્પ્રેડ આઉટ કરે વિધાઉટ એની સ્વાર્થ કે કશું પણ એના બદલામાં ઇટ ઇઝ અ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ ગૃહસ્થા કે એને આપણે સંન્યાસીને આપણે મેન્ટેન રાખવાનું, એને જે પણ ભિક્ષા કે ઇવન જે એને લાઈફ ચલાવવા માટે જે 2 ટાઈમનું ખાવાનું જોઈએ ધેટ વી હેવ ટુ પ્રોવાઈડ. ઓકે, આત્મશુદ્ધિ ક્યારે આવે? આપણે જે મતલબ જે ભગવદ ગીતા ભાગવતમ અને ડિવોટીઝ ના એસોસિએશનમાં સતત રહીએ તો ઇટ્સ અ આત્મશુદ્ધિ, ઇટ્સ અ પ્યોરિફિકેશન પ્રોસેસ. આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, આધ્યાત્મિક જ્ઞાન એટલે આ ભગવદ ગીતા ભાગવતમ શાસ્ત્રો વેદાંતો ઓટોમેટિકલી નોલેજ થાય. પછી ઇમ્પોર્ટન્ટ પાર્ટ આવે દાન. દાન એ કોણ કરી શકે? દાન એ ગૃહસ્થનું રિસ્પોન્સિબિલિટી છે, કારણ કે બાકીના જે 3 આશ્રમ છે એ જે આશ્રમ છે that all depends on ગૃહસ્થ આશ્રમ. So we have to always donate to the proper person at proper time. એ 17મા અધ્યાયની અંદર એની વિશે ડિટેલ આવશે, કયા મોડની અંદર ડોનેશન આપણે દાન આપવું જોઈએ, કોને કરવું જોઈએ અને કયા સ્ટેટ ઓફ માઇન્ડમાં કરવું જોઈએ. તો આ બધી ડિટેલ એ 17મા અધ્યાયની અંદર આવશે. પછી આવે આત્મસંયમ. આત્મસંયમ એટલે શું? આત્મસંયમ એટલે શું? આપણે ઓલરેડી આગળના અધ્યાય 6 કે 7મા ની અંદર આવી ગયું હતું આત્મસંયમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. આત્મસંયમ એટલે ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ. યસ, સેલ્ફ કંટ્રોલ. આત્મસંયમ ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ. યસ, વેરી ગુડ. તો જેટલો તમારો ઇન્દ્રિયો ઉપર કંટ્રોલ હશે એટલું તમારું માઇન્ડ તમારું પાવરફુલ હશે તો જ તમે કંટ્રોલ કરી શકશો, અને તો જ તમે તમારી બુદ્ધિને ભગવાનના કામમાં લગાવી શકશો અને તમારું આત્માનું કલ્યાણ કરી શકો. ધીસ ઇઝ ધ પ્રોસેસ. આપણે આગળ બી જોયું હતું પેલું રથ, 4 ઘોડાઓનો જે રથ હતો ને, ઇન્દ્રિયો પછી લગામ અને એ બધું, એ જે આપણે એનોલોજી ઓલરેડી વી હેવ સીન ટ્વાઇસ ઓર થ્રાઇસ. પછી યજ્ઞ પરાયણતા. યજ્ઞ એટલે સેક્રિફાઈસ. તો સેક્રિફાઈસ તો પણ આપણે આગલા અધ્યાયમાં જોયું હતું કે દરેક યુગ હતા, દરેક યુગનું આપણી વે ઓફ વર્શિપ વોઝ ડિફરન્ટ. સતયુગની અંદર આપણે સતયુગની અંદર આપણે કેવી રીતે ભગવાનની પૂજા કરતા હતા, વર્શિપ કરતા હતા. સતયુગ, દ્વાપર યુગ, ત્રેતાયુગ અને કલયુગ. સો આપણે આ યુગ જે કલયુગ ધર્મની અંદર આપણે જે યજ્ઞ કઈ રીતે કરી શકીએ? યજ્ઞ આપણે જો કલયુગમાં કરવો હોય તો ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. વી કેન નોટ ગેટ પ્યોર ઘી, પ્યોર બ્રાહ્મણ, આ બધી વસ્તુ વેરી ડિફિકલ્ટ ટુ ગેટ. સો બેસ્ટ વે ઇટ ઇઝ રેકમેન્ડેડ ફ્રોમ ધ શ્રી ચૈતન્ય મહાપ્રભુ. શું છે કલયુગમાં યજ્ઞ? હાઉ ટુ જપ યજ્ઞ. જપ યજ્ઞ એટલે હરે કૃષ્ણ મહામંત્ર જો તમે રેગ્યુલર કરો તો that is more than enough in the Kali Yuga, and it is the shortest and easiest way to achieve the love of God. So યજ્ઞ પરાયણતા. પછી વેદાધ્યયન આપણે જોયું. વેદાધ્યયન always scriptures નું background sound please take care. વેદાધ્યયન થી આપણે મેક્સિમમ આપણી બુદ્ધિનો વિકાસ થાય અને ડિસ્ક્રિમિનેટિંગ પાવર ઇન્ક્રીઝિસ. બેઝિકલી આપણે કહીએ ને કે જેટલું આપણું સતત વાંચન અને એસોસિએશન હોય તો આપણી બુદ્ધિ એકદમ સાફ થાય અને શું કરવું શું નહીં કરવું, હાઉ ટુ ડુ લીવ ધ લાઈફ, ઇટ વિલ બી વેરી ક્લિયર. અને તપશ્ચર્યા તો ઓસ્ટેરિટી. તપશ્ચર્યા એટલે ઓસ્ટેરિટી. વી શુડ હેવ તપ. આપણે જે કરીએ, જે આપણે નક્કી કરેલું હોય કે 16 માળા કરવું, સવારે વહેલા ઉઠવું, મંગલા આરતીમાં જવું, these are all one type of તપશ્ચર્યા. કે ટાઈમે ઊંઘી જવું, ટાઈમે ખાવું, ખાવાની અંદર પ્રસાદમ જ જમવો, that is all kinds of તપશ્ચર્યા. અને સાદાઈ એટલે સિમ્પ્લિસિટી, that is applicable for all આશ્રમ અને વર્ણ. કે માણસે સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ હોવું જોઈએ, શોબાજી નહીં કરવી જોઈએ. અને સો these are the 16.1 પ્રમાણે. હવે આગળ જોઈએ અહિંસા. અહિંસા એટલે શું? ડિફાઇન અહિંસા. આપણે અહિંસા એટલે શું સમજે? કોઈને ખાલી જીવ હિંસા કરવી એ જ અહિંસા? અપાર્ટ ફ્રોમ ધેટ
એટલે વિચારોથી પણ અહિંસા કોઈને તકલીફ ન પડવી જોઈએ. મન યસ કર્મ વચનથી. યસ વેરી ગુડ. અને આપણે કોઈનું સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ ની અંદર આપણે બાધા લાવીએ તે પણ એ એક અહિંસા કહેવાય. જો આપણા કોઈ બી કૃત્યથી જો એ ભગવાનથી દૂર થઈ જાય, ધેટ ઇઝ વેરી એ બહુ મોટી હિંસા કહેવાય. ઓકે, સો ધીસ વી હેવ ટુ બી વેરી કેરફુલ. પછી આવે સત્યતા. વી શુડ બી વેરી ટ્રુથફુલ. સત્યતા હવે આ કળિયુગની અંદર ઇટ્સ વેરી વેરી ડિફિકલ્ટ ટુ ફાઇન્ડ. આપણે ડે ટુ ડે લાઈફ ની અંદર દિવસમાં કેટલી વાર જૂઠું બોલતા હોય છે. ઇવન કોઈનો ફોન આવે તો બી આપણે કહીએ કે ના પપ્પા ઘરે નથી કે આમ છે. એટલે મતલબ વી આર આપણે so many occasions ની અંદર આપણે we are telling the lies, so that we have to be very careful. પછી ક્રોધ વિહીનતા. ક્રોધ કરવો નહીં જોઈએ. વાય ક્રોધ કરવાથી શું થાય અને ક્રોધનું રૂટ કોઝ શું છે એ પણ ઇમ્પોર્ટન્ટ છે. આપણે બીજા અધ્યાયની અંદર તો સ્થિત પ્રજ્ઞાની ક્વોલિટીઝ ની અંદર so we have to be control our anger. એને કંટ્રોલ અથવા તો એ ક્રોધને તમે એ કરી શકો. જેવું કે હનુમાનજીનું કાયમ શ્રી પ્રભુપાદ અને નામનિષ્ઠદાસ પ્રભુજી ઉદાહરણ આપતા હોય. હનુમાનજીને ક્રોધ આવેલો તો એમણે શું કરેલું? લંકા બાળી દીધી હતી. યસ. તો આપણે ક્રોધને પણ આપણે સ્પિરિચ્યુઅલ બનાવી શકીએ. તો આપણે ક્રોધ, માણસને ક્રોધ તો હોવો જ જોઈએ કે ભાઈ મારી અંદર જે દુર્ગુણ રહેલા છે એ કેવી રીતે હોય, એને મારે તરત કાઢી નાખવા જોઈએ. ફેંકી દેવા માટે બી જો તમે ક્રોધ મતલબ તમારે ઉપર ક્રોધ આવવો જોઈએ કે નહીં, હાઉ આઈ કેન ડુ લાઈક ધીસ, વી હેવ ટુ બી આઈ કેન નોટ ડુ લાઈક ધીસ. સો જેટલું તમે એગ્રેસિવ હોય એટલું તમારે જલ્દી તમે સ્પિરિચ્યુઅલ પણ થઈ શકો. બટ ધેટ નોલેજ વી શુડ હેવ. તો ક્રોધ બાકી અનનેસેસરી કામ બાબતની અંદર ક્રોધ નહીં કરવો જોઈએ. એ આપણા સ્પિરિચ્યુઅલ ગ્રોથને એક હેમ્પર કરે છે. પછી ત્યાગ. ત્યાગ મતલબ આપણે સેક્રિફાઈસ કરવું. આપણે કઈ બી ત્યાગ વી શુડ ડુ. ત્યાગ. પછી શાંતિ. શાંતિ મતલબ ઇટ્સ શાંતિ, પીસ ઓફ માઇન્ડ. ક્ષિદ્રાન્વેષણમાં અરુચિ એટલે શું? હરે કૃષ્ણ. આધ્યાત્મિક સિવાયની અલગ બીજી વાતો જે ભૌતિક સમાજને લગતી છે એની અંદર કે કોઈની નિંદા, તીખળ કે ટૂંકમાં આપણે એમ કહીએ તો ગામ કપાટા એ છિદ્રાવેશનમાં આવે બધું. બરાબર છે. જીવ માત્ર પર દયા. જીવ માત્ર પર દયા કેમ રાખવી જોઈએ? આપણે જોયું કે ભગવાને કીધું કે સર્વસ્વ ચાહમ હૃદય સન્નિવિષ્ટો. જો આપણે જીવને હત્યા કરીએ તો આપણે એક જીવની હત્યા કરે અને દરેક જીવ એની યોનિની અંદર એના એ શરીરની અંદર એનો અમુક ટાઈમ એને પાસ કરવો જ પડે તો જ એ સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ. અને જો આપણે એની હત્યા કરીએ તો એને એ અગેઇન જન્મ લેવું પડે અને એને અમુક એટલા જે ડિફાઇન્ડ લાઈફ ટાઈમ હોય ઇટ હેઝ ટુ બી પાસ્ડ ઇન ધેટ શરીર. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. વી શુડ નોટ ડુ એની મતલબ હત્યા કોઈની બી કરવી જોઈએ નહીં. કારણ કે એના સ્પિરિચ્યુઅલ ગ્રોથ ની અંદર આપણે ઓબ્સ્ટ્રક્શન નાખીએ છીએ. આપણે હત્યા કરીએ આપણી સેન્સ ગ્રેટિફિકેશન માટે. આપણે કોઈને હત્યા કરીએ, જે આપણે નોનવેજ ખાતા હોય જે લોકો, તો એ બધા હત્યા કરે તો મતલબ એનું જે લાઈફ હતી એ આપણે બ્રેક કરીએ તો અગેઇન એ જીવે પાછું એ જ યોનિમાં ફરી પાછો જન્મ લેવો પડે. સો ઇટ ઇઝ અ વેરી કોમ્પ્લિકેટેડ. વી શુડ નોટ ડુ એની જીવ હત્યા. નિર્લોભીપણું. વી શુડ નોટ આ જે છે ને ગ્રીડ ઇઝ વેરી જે નરકના દ્વાર છે આગળના શ્લોકોમાં આવશે કે 3 જે નરકોના દ્વાર છે એમાં એ લોભીપણું એ નરક છે. તો વી શુડ એવોઇડ ધ ગ્રીડ. લોભ વૃત્તિ ફક્ત મનુષ્યની અંદર જ હોય છે. બાકી પક્ષી જે હોય, પક્ષી કોઈ દિવસ ભેગું કરે અનાજ નહીં. એને ખબર છે કે ભગવાન મને ડેલી બેઝિસ પર મારું પૂરું કરશે. ફક્ત મનુષ્ય જ આપણે કે આખા વર્ષનું બધું અનાજ ભરી લે, આ તે કરી લે. પરંતુ પક્ષીઓ કે પશુઓ ક્યારે એ કરતા નથી. સો વી શુડ લર્ન ફ્રોમ ધેમ ઓલ્સો. સૌમ્યતા. સૌમ્યતા એટલે એકદમ સૌમ્યતા સૌમ્ય મીન્સ શાંત કેવું. વિવેક. સૌમ્ય. યા ઇટ્સ કુલ. લાઈક લજ્જા. લજ્જા મીન્સ લજ્જા
લજ્જાને કઈ રીતે ડિફાઇન કરી શકાય? થોડું શરમ રાખવું, જે બહુ જાહેર કરે એવું એમ આપણે મર્યાદા. મર્યાદા, right, Yeah, right. મર્યાદા. yeah, what we should do and what we should not do, that we have to be careful. So મર્યાદા અને રાખવી. અને નિશ્ચય means determine whatever we define in our goal, કે આપણો goal, supreme goal શું છે, કે ભાઈ we have to go back to the godhead. તો it should be clear, અને આપણે always એના માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. તો આ બધા જે છે હજી આ તેજ, ક્ષમા, these are the qualities pertaining to ક્ષત્રિયની અંદર ક્ષમા વૃત્તિ બી હોવી જોઈએ. અને તેજ means he should be very શું કહેવાય ને, તેજસ્વી હોવા જોઈએ. ધૈર્ય means it's like ધૈર્ય, steadiness, આપણે ધીરજ, શાંતિથી. અને પવિત્રતા means પવિત્રતા, આપણે શારીરિક, માનસિક પવિત્રતા, ઇન્ટરનલ અને એક્સટર્નલ પવિત્રતા, સ્વચ્છતા. અને ઈર્ષાથી મુક્તિ. ઈર્ષા તો ઇટ્સ અ વેરી બહુ ખરાબ એ છે, દુર્ગુણ. ઈર્ષા ક્યારેય કરવી નહીં જોઈએ. અને બીકોઝ ઓફ ઈર્ષા આપણે ભગવાનથી ઈર્ષા આવી કે ભાઈ વાય એવરી ટાઈમ લોર્ડ ઓનલી એન્જોય, આઈ ઓલ્સો વોન્ટ ટુ એન્જોય. સો ધીસ ઇઝ ધ રીઝન વી આર ઇન ધ મટીરિયલ વર્લ્ડ. તો આપણે એનાથી બી ધીરે ધીરે મુક્તિ કરવી જોઈએ. અને માનની ઈચ્છાથી મુક્તિ, એટલે આપણે ક્યારે આપણે શ્રી શિક્ષાષ્ટકમાં એમાં પણ શ્રી ચૈતન્ય પ્રભુએ કીધું હતું કે અમાનીના માન દેના શ્રી કીર્તનીય સદાહરી. જેટલી તમારા માનની ઈચ્છા તમારા મનમાંથી ઓછી થાય એટલું તમે ખાસ તમે ભક્તિ કરી શકો એમ. સો ધીસ શુડ બી ધ મેન્ટલ સ્ટેટ ઓફ ડિવોટી. આપણે બધાને જ માનની ઈચ્છા હોય કે આને મારું સાંભળવું જોઈએ, આને મારું મેં કીધું એ પ્રમાણે જ કરવું જોઈએ, અથવા તો એને મને રિસ્પેક્ટ આપવો જોઈએ, એને મને ઇન્સલ્ટ કેમ કર્યો, એને મને માન કેમ નહીં આપ્યું. તો એ જો વૃત્તિ તમારામાં હોય તો એ તમે ઇટ્સ અ હેમ્પરિંગ ટુ યોર સ્પિરિચ્યુઅલ ડેવલપમેન્ટ. અને તમે ઇવન ચેન્ટિંગ પણ પ્રોપરલી નહીં કરી શકો. સો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ચૈતન્ય બાબુએ ફક્ત 8 જ શ્રી શિક્ષાષ્ટકમ 8 જે છે એ ચૈતન્ય પ્રભુએ જાતે કીધું છે. બાકી બધું એમના સત ગોસ્વામીએ બધું લખ્યું છે. સો વન ઓફ ધ શ્લોક ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સો આજે આપણે આ બધા જે ગુણો જોયા, ક્વોલિટીઝ, ઇટ ઇઝ રિલેટેડ ટુ દૈવી. અને આમાંથી તમારે જેટલી સૌથી બધી જ ઇમ્પોર્ટન્ટ છે, બટ વી હેવ ટુ ટ્રાય ટુ ગેટ all the qualities one by one. કેવી રીતે આવે? તો મેઇન વસ્તુ એસોસિએશન, ડિવોટીઝ ના એસોસિએશન ની અંદર આપણે જેટલા તમે મેક્સિમમ રહો એટલી ઓટોમેટિક તમારામાં ક્વોલિટીઝ આવે. ABCD જે કહે ને, A for association, A B C the chanting, D the diet, ABCD. B means I forget actually, ABCD. Now આપણે દૈવી સંપત્તિના ક્વોલિટીઝ જોઈ લીધી. હવે આપણે આસુરી સંપત્તિ દંભો દર્પો અભિમાનશ્ચ ક્રોધ પારુષ્વમ એવ ચ અજ્ઞાનમ ચાભિજાતસ્ય પાર્થ સંપદમાસુરીમ. હે પાર્થ, દંભ, દર્પ, અભિમાન, ક્રોધ અને કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ વાળા માણસોના ગુણ છે. તો આ આસુરી પ્રવૃત્તિના જે મનુષ્યના જે આસુરી વૃત્તિના જે ગુણ હોય તે આ છે. વોટ ઇઝ દંભ? દંભ એટલે શું? કેન સે somebody say what is દંભ? દેખાડો કરવો, દંભ હોવો, કોઈ વસ્તુનું અભિમાન હોવું, મિથ્યા અહંકારના દંભ કહેવાય. દંભ એટલે બેઝિકલી સૌથી મોટો દંભ એટલે શું કે આઈ એમ સ્પિરિચ્યુઅલ. ભલે હું સ્પિરિચ્યુઅલ નહીં હોય પણ એ દેખાડો કરે, એ મોટો દંભ છે. જે છે એ છુપાવે અને જે નથી એ બતાવે, ધેટ ઇઝ કોલ્ડ દંભ. અને દર્પમાં શું આવે? આ ત્રણેય વસ્તુ એકચ્યુઅલી આપણે સેમ જ લાગે, દંભ, દર્પ અને અભિમાન, બટ ઇટ ઇઝ અ વેરી લિટલ ડિફરન્સ. અભિમાન એટલે શું અને દર્પ એટલે શું? દેખાદેખી. ઘમંડ એટલે અહંકાર, એક જાતનો ઘમંડ એટલે અહંકાર, અને અભિમાન એટલે હું કઈ છું અને બીજા કરતા વધારે જાણું છું એવું.
યસ, દર્પ એટલે એરોગન્સ. એરોગન્સ આપણે છે ને મતલબ એક સેકન્ડ એક્ઝેક્ટલી બોલું સર? હા બોલો બોલો માતાજી. હા, અભિમાન એટલે આપણને એક્ઝામ્પલ ઘણાને કોઈ એવી સત્તા મળી ગઈ હોય છે તો એને એનો વિલ પાવર આવી જાય છે કે હું આ સ્ટેજ ઉપર આવી ગયો છું, એને પણ અભિમાન કહી શકાય. હા, એટલે આપણે મારી પાસે છે અને બીજા પાસે નથી એમ, એટલે ધેટ ઇઝ ઓલસો અભિમાન. બરાબર. હા, ઓકે. અને ક્રોધ, ક્રોધ એટલે આ ક્રોધ તો આપણે જોયું જ કે પેલામાં એમાં પણ હતો અક્રોધ, અને અક્રોધ એટલે એનો વિરોધી એટલે ક્રોધ. સો ધેટ ઇઝ એઝ અ વન ઓફ ધ ગેટ ટુ ધ હેલ, નો દ્વાર છે કે ક્રોધ. અને કઠોરતા, કઠોરતા એટલે હાર્શ, કોઈને કે ના એકદમ હાર્શ વર્ડ્સ કરી એટલે કોઈને આપણે બ્રેક શું કે મન ભાંગી નાખે. હજુ તમે કોઈને ફિઝિકલી હાર્મ કરો તો એ રિકવર થઈ જાય જલ્દી, પણ કોઈને મન દુઃખ થાય ને એ વર્ષોના વર્ષો સુધી એ પેલું ગુજરાતીમાં બી પેલું કહેવત છે ને, મન ભાંગ્યું કવેણ, મોતી ભાંગ્યું વીંધતા મન ભાંગ્યું કવેણ. પછી આગળ આઈ ફોરગેટ. વાણીના ઘર ઉજાય પણ શબ્દોના હા, એટલે તલવારના ઘર ઉજાય પણ વાણીના ઘર ના યસ રૂજાય. યસ, એટલે વી હેવ ટુ બી વેરી કેરફુલ. આપણે પર્ટિક્યુલરલી ડિવોટીઝ, કોઈ પણ ડિવોટી હોય એનું ક્યારેય આપણે ઇન્સલ્ટ કે એ બહુ ધ્યાન રાખવાની જરૂર છે. બરાબર. તો આ આસુરી પ્રવૃત્તિવાળા માણસોના ગુણ છે. તો આ આપણે 3 શ્લોક જે છે એ દેવી ના જોયા અને આ આસુરના. તો આટલું આપણે જાણી લીધું તો હવે આપણે આપણું પોતાનું ઇન્ટ્રોસ્પેક્શન કરવું હોય તો ઇટ વિલ બી વેરી ઈઝી કે ભાઈ હા મારામાં આ ક્વોલિટીઝ છે, તો એ શેમાં આવે? દેવીમાં આવે કે ઇટ ઇઝ ઇન ધ આસુરી વૃત્તિમાં આવે. તો જો એ આસુરીમાં આવતી હોય તો આઈ હેવ ટુ વર્ક ઓન ધેટ, મારે એના પર કામ કરવું જોઈએ અને આઈ હેવ ટુ મિનિમાઇઝ ધેટ. એ અને જે મેક્સિમમ આપણે વધારવું, શું દૈવી સંપત્તિના જે ગુણ છે એને આપણે વધારવાની કોશિશ કરવી જોઈએ, અને આસુરી જે એની જે વૃત્તિના જે દુર્ગુણ છે એને આપણે ડે બાય ડે ઘટાડવાની મહેનત કાયમ ઓલવેઝ કરવી જોઈએ. જો આ આસુરી વૃત્તિના માણસો આ ટાઈપ ના હોય, બરાબર છે, બોમ્બ બ્લાસ્ટ આ તે બધું કરે, જે ડેમોનિયક અને દેવી. આપણામાં દેવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો જોઈએ અને આપણામાં રાક્ષસને કેવી રીતે હરાવવો? ઓકે, સો વિથ એસોસિએશન એન્ડ વિથ પ્રોપર સ્પિરિચ્યુઅલ નોલેજ it will help. હવે આ જે છે ને સફરજન, સારા સફરજન સાથે સડેલું સફરજન હોય તો એ સારું પણ બગડવાના ચાન્સ છે. તો એસોસિએશન ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઓકે, સો વી હેવ ટુ બી વેરી કેરફુલ કોની જોડે એસોસિએશન રહેવું અને કોના જોડે નહીં રહેવું. અને કચરાની ટોપલીમાં જાસ્મીનનું ફૂલ હોય તો એ આખી મતલબ જાસ્મીનની એની પોતાની સુગંધ છે કે એ કચરાને પણ એ એમાંથી પણ એ પોતાનું ઓરિજિનલ ક્વોલિટીઝ એ રાખે છે અને આખું એટમોસ્ફિયર ઇમ્પ્રૂવ કરે છે. So these are showing the importance of association. હવે આ જો એક જ મનુષ્યની અંદર બંને પાર્ટ હોય છે. So we have to be very careful which one we have to be increase and which one we have to suppress. કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. જો આપણે આવી સંગતમાં હોય તો એકદમ આપણે બૂમાબૂમ અને એકદમ ઝઘડા અને નહીં કરવાનું કરીએ આપણે. અને આ જો ડિવોટીઝના બાળકો કેટલા એકદમ બ્લિસફુલ અને પીસફુલ છે, એકદમ હેપી. સો we have to be very careful to choose our association. શુદ્ધિકરણની પ્રક્રિયા, હવે આખી આ પ્રોસેસ છે, બરાબર, એ એક જ દિવસમાં નહીં આવી જાય. આપણામાં આપણે જન્મ જન્માંતરથી ક્વોલિટીઝ ગુણ લઈને આવ્યા હોય તો આપણે એના ઉપર વર્ક કરવું જોઈએ. તો એના માટે પ્રક્રિયા શું? તો કે ભક્તિમય સેવાઓ. We have to engage ourselves in the devotional service. Okay, like જપ, શ્રવણ, શાસ્ત્રો, પ્રસાદનો સન્માન વગેરે. સો આ બધું વસ્તુ આપણે કરતા જઈએ તો ડે બાય ડે our purification process will work and we will get will improve. ઓલવેઝ બંને એકબીજા પર ફાઇટિંગ ચાલતી જ હોય છે આપણામાં, સારા ગુણ અને ખરાબ ગુણમાં. સો we have to be દૈવી સંપત્તિ મોક્ષાય નિબંધાય અસુરી મતા માસુચ સંપદમ દેવી અભિજાતુ સી પાંડવ. દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને આસુરી ગુણ બંધન આપવા માટે છે.
હે પાંડુ પુત્ર તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણ સાથે જન્મ્યો છે. તો આપણે જોયું કે દૈવી ગુણ એ મોક્ષને માટે કેવી રીતે અનુકૂળ છે, કે આપણે જેમ જેમ દૈવી ગુણ આપણામાં એક્વાયર કરતા જઈશું તેમ તેમ આપણે સ્પિરિચ્યુઅલ આપણો ગ્રોથ થાય, તો આપણે પૃથ્વીલોક થી આપણે ઉપર પણ જઈ શકીએ, મતલબ અપ ટુ સત્યલોક, બ્રહ્માજીનો લોક સુધી. આપણે જે પેલા ઇન્વર્ટેડ ટ્રીમાં પણ જોયું હતું ને, જે અસ્વસ્થ ટ્રી હતું ઊંધું, એમાં એકદમ જે ઉપરના પાર્ટમાં હતા ત્યાં બધા દેવોના લોક હતા, દેવ, પછી બ્રહ્મા, ગણપતિ, એ બધા હતા. અને જેમ જેમ આપણે નીચે જઈએ, ડિગ્રેડ થતા જઈએ, એમ એમ તમે એ નીચેના લોકની અંદર પશુ, પક્ષી, પ્રાણી અને એ બધામાં તમારો જન્મ થાય. તો આસુરી ગુણ બંધન આપવા માટે, ઓલવેઝ આસુરી ગુણ જે છે બંધન આપવા માટે, અને જે દિવ્ય ગુણ હોય તો તમે you will be spiritually elevated and there is a chance to go to the Vaikuntha Loka or Goloka also if you are the in touch with the Suddha Bhakt and if you do the regular devotional service. Okay. હવે બહુ ઇમ્પોર્ટન્ટ સવાલ આપણે કે ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું જોઈએ? તો આપણને ખબર છે કે પ્રહલાદ મહારાજે જન્મની શરૂઆત પહેલા જ કરી હતી. જ્યારે પ્રહલાદની માતા જ્યારે કહ્યા હતું, એને આ દેવો હાઈજેક કરીને લઈ આવે છે, જ્યારે હિરણ્યકશિપુ તપશ્ચર્યા કરવા ગયો હોય છે, ત્યારે આ દેવતાઓ બધા એમની પત્નીને લઈને આવે, ત્યારે એ પ્રેગ્નન્ટ હોય છે. તો ત્યારે એને મારવાની તૈયારી હોય, ત્યારે નારદ મુનિએ એને કીધું, ભાઈ આને આ રીતે નહીં કરો. તો દેવો બધા એમ કહે છે કે આ તો રાક્ષસનું બચ્ચું આવે, તે રાક્ષસ જ આવશે, તો બેટર વી વિલ કિલ નાવ ઇટસેલ્ફ. ત્યારે નારદજી એમને રોક્યું, નહીં નહીં, આ હી વિલ બી ધ ગ્રેટ ડિવોટી એન્ડ 12 મહાજનની અંદર એક આવવાના છે. તો ત્યારથી, મતલબ જ્યારે માના પેટમાં હતા ત્યારથી જ નારદજીએ એમને ભક્તિનું શરૂઆત મતલબ એ કરેલી હતો. અને ધ્રુવ મહારાજ આપણને ખબર છે કે નાની 4-5 વર્ષની ઉંમર હતી ત્યારે ઘર છોડીને જંગલની અંદર તપશ્ચર્યા કરી, અને વિધિન 6 months he achieved the grace of supreme personality of Godhead. So ભક્તિ જીવન એવું નથી કે આપણે મોસ્ટલી આ જમાનામાં તો આપણે કઈ બી આ મંદિરે બી જતા હોય તો લોકો હું આ તો કઈ મંદિરે જવાનો ટાઈમ છે, એન્જોય કરો, એ રિટાયરમેન્ટ થાય પછી આપણે જવાનું હોય. તો આવું એ નથી એ લોકોને, કારણ કે શાસ્ત્રો અને ભક્તો વિશે ખબર જ નથી લોકોને. તો એ લોકો પછી બસ eat, drink and be merry. This life is only for the enjoyment. So this we have to be very careful. અને આ વસ્તુ આપણે શાસ્ત્રોનું નોલેજ હોય, ભગવદ ગીતા, ભાગવતમ અને ડિવોટીઝના એસોસિએશનની અંદર આપણે હોઈએ તો જ આપણને આ નોલેજ મળે, અને આપણે we can understand what are the real things. So we should start our devotional life as early as possible. We should not wait up to the retirement or કારણ કે આપણને ખબર છે કે 60 વર્ષ પછી આપણી ઇન્દ્રિયો કામ નથી કરવાની બરાબર, આપણે ચશ્મા વગર દેખાવાનું નથી બરાબર, આપણે વધારે ટાઈમ બેસી નહીં શકીએ, ઇવન આપણે જપ કરવા માટે બેસવું હોય તો આપણું ઘૂંટણ કામ નહીં કરે. સો ધ બેસ્ટ ટાઈમ બચપન, નાનપણ અથવા યુવાની, અને વેરેવર જાગ્યા ત્યાંથી સવાર, એઝ અર્લી એઝ પોસિબલ વી શુડ સ્ટાર્ટ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ લેસન. આપણી લાઈફ સાયકલ શું છે? આપણા લાઈફના સ્ટેજીસ 6 ઇમ્પોર્ટન્ટ સ્ટેજ. આપણો જન્મ થાય, પછી આપણો ગ્રો થાય, પછી ટીનેજ આવે, પછી યુવાન, પછી ડિગ્રેડ થવાનું ચાલુ કરે, અને છેલ્લે પછી બુઢાપો આવે. ધીસ ઇઝ અ લાઈફ સાયકલ. 6 લાયકાત તો શું છે જેમનો અમને ગર્વ છે? આપણને ગર્વ કઈ કઈ બાબતનો હોઈ શકે? તો કે સંપત્તિ, પહેલી વસ્તુ સંપત્તિ, મારી પાસે બહુ પૈસા છે એનો ગર્વ છે, અને બીજા પાસે નથી બરાબર. આપણે જોયું ને ગર્વ. અને શિક્ષણ, તો આઈ એમ ઓનલી ક્વોલિફાઈડ, બીજાને કઈને કઈ ખબર પડતી નથી, ખાલી મને જ બધી ખબર પડે, ધેટ ઇઝ ઓલસો ગર્વ. સુંદરતા, આઈ એમ ઓનલી બ્યુટીફુલ બરાબર, મિસ વર્લ્ડ, મિસ ઇન્ડિયા, આઈ એમ ધ ઓનલી બ્યુટીફુલ. પછી કઠોરતા, યુવા અને સારો પરિવાર. અમુક વાર એમ બી થાય કે મારો જન્મ બહુ સારા પરિવારની અંદર છે, આઈ એમ યંગ, તો એનો બી ગર્વ હોય. ઓકે, સો વી શુડ not do the garva, but આપણે એને બી spiritualize we can do, આપણે કરી શકીએ. તો આ જ વસ્તુને આપણે ભગવાનના સેન્ટરમાં રાખીએ તો આ જ વસ્તુ આપણને we can be spiritualized. શક્તિ પણ આવી શકે ગુરુજી.
શક્તિ હા, આપણામાં બળતા હોય એટલે દબાવવાનું કોઈ નહીં, એનો બી આપણને ગર્વ થઈ જાય. હા, એટલે શક્તિ એટલે વન ટાઈપ ઓફ પાવર, મની પાવર, Power, પછી right. મસલ Position. પાવર, પોલિટિકલ પોઝિશન, એ બધી બરાબર. there are so many things છે. એટલે એ Right. એનું રૂટ કોઝ છે કે તમારી પાસે સંપત્તિ હોય એટલે ઓટોમેટિક તમારી પાસે તમે બધું કોઈને બી હાયર કરી શકો, તમે બોડીગાર્ડ ને હાયર કરી શકો, તમે બધું એચીવ કરે. મતલબ એક મેઇન વસ્તુ સંપત્તિ હોય એટલે તમારું આખું યુ કેન બી લાઈક હવામાં ઉડો કે મને જે મન થાય એમ કરી શકું. રાઈટ, બરાબર બરાબર. પ્રવૃત્તિમ ચ નિવૃત્તિમ ચ જનાન વિદુરાસુરા ન શૌચમ ન પિચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. જે લોકો અસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. બરાબર, કે જે ડેમોનિયક નેચર હોય, જે અસુરી લોકો હોય, એ લોકોને એ જ ખબર નથી હોતી કે મારે શું કરવું જોઈએ અને શું નહીં કરવું. આપણે આગળ બી જોયું કે પ્રકૃતિના 3 ગુણો હતા, એમાં ક્વોલિટીઝ ઓફ તમો ગુણ હતી, એની ક્વોલિટી એ જ હતી કે ઇગ્નોરન્સ, મતલબ એને કઈ ખબર જ નહીં. એમ જે નહીં કરવાનું, અને નહીં ખબર હોય એટલે એ નહીં કરવાનું કામ કરે, ચોખ્ખી વસ્તુ છે. બીકોઝ નોલેજ, લેક ઓફ નોલેજ, એ સત્વ ગુણમાં હોય તો એને નોલેજ હોય, પરંતુ એનાથી એક્ઝેક્ટલી ઓપોઝિટ તમો ગુણમાં હોય તો એને ખબર જ નથી. અને વન્સ યુ ઇગ્નોર, યુ ડોન્ટ નો એનીથિંગ, તો એ તમે ખબર છે કે 6 કે 7 કલાકની ઊંઘ હોવી જોઈએ, એ ખરું નોલેજ છે. પરંતુ જે તમો ગુણમાં આવે તેનાથી એ માને જ નહીં કે નહીં નહીં, મને તો ઊંઘવામાં જ આનંદ આવે, એટલે એ એનાથી આખું ઊંધું વર્તન કરે. પછી તેઓમાં નથી પવિત્રતા, તો કે પવિત્રતા બી એની અંદર નહીં હોય, કારણ કે એ પછી મતલબ ધીસ ઇઝ ઓલસો નોલેજ કે વી શુડ શૌચમ ઓલસો ઇઝ અ ક્વોલિટી, પણ એનાથી ઓપોઝિટ આખું એ વર્તન કરે. નથી ઉચિત આચરણ કે નથી સત્ય, મતલબ એન્ટી ઓફ ધ દૈવી ગુણ, એનાથી બધું એ આ કેટેગરીમાં આવે. અસત્યમ અપ્રતિષ્ઠમ તે જગદાહુરનીશ્વરમ અપરસ્પરમ સંમૂતમ કિમન્યત કામ હેતુકમ. એ લોકો એવું માને છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી, તેનું કોઈ નિયમ, કોઈ ઈશ્વર દ્વારા થતું નથી. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું કોઈ કારણ નથી. બરાબર, એટલે આ ધી ધ ક્વોલિટી ઓફ ડેમોનિયક નેચર. લોકોનું થિંકિંગ આવું હોય છે કે આ બધું જગત બધું ખોટું છે, આ બધી વસ્તુ એનો કોઈ આધાર નથી અને નિયમન કોઈ ભગવાન જેવું કશું હોતું નથી. બરાબર, કોઈ અમે કશે સાંભળેલું કે હુ ઇઝ ફાધર, હુ ઇઝ મધર, એ લોકો મતલબ આ બધા વસ્તુમાં માને જ નહીં કે ભાઈ તે લોકો કામેચ્છાથી કરતા હતા ને આપણે પ્રોડક્ટ, વી આર ધ પ્રોડક્ટ ઓફ ધેર એન્જોયમેન્ટ, લાઈક ધેટ સમ પીપલ આર થિંકિંગ. So આ કેટેગરીમાં આવે. So this is a wrong perception. Everything is controlled by Lord Supreme Personality of God. એમની ઈચ્છા વગર એક ઝાડનું પત્તું પણ હલતું નથી. This is real knowledge, but એનાથી ઓપોઝિટ લોકો જે માને, જે ડેમોનિયક હોય, રાક્ષસ હોય, એ બિલકુલ નહીં. આપણે so many example we seen in the ભાગવતમ કે એમની સામે હોય કૃષ્ણ ભગવાન, છતાં બી એ લોકો ડાયજેસ્ટ જ નહીં કરે કે ના આ તો આ કેવી રીતે હોય સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ, આ તો ખાલી મેસ્ટિક પાવરનો યુઝ કરે અને આ છે તે છે. એટલે these are the demons. એતામ દૃષ્ટમષ્ટવપ્ય નસ્તાત્માત્મોપબુદ્ધય પ્રભવન્ત્યુગ્ર કર્માણ ક્ષયાયો જગતો હિતા. એવો નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે, તેઓ નિષ્કર્ષનું અનુગમન કરીને આસુરી લોકો તેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે, તેઓ બુદ્ધિહીન છે, એવા બિનઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે જે સંસારનો વિનાશ કરવા માટે હોય છે. હવે આ બધી ઇન્ડસ્ટ્રીઓ, એવી ઇન્ડસ્ટ્રીઓ હોય છે, બરાબર, પછી આ ન્યુક્લિયર પાવર ને આ તે બધું ન્યુક્લિયર બોમ્બ જે બનાવે છે, એટલા બધું પ્રોડક્ટ કરી મૂકેલી છે કે દુનિયાનો કેટલી પણ વાર વિનાશ થઈ જાય. સો આ બધા some is okay important, but some people use in a destructive manner, so that is demoniac. બાકી દરેક વસ્તુ ભગવાનની પ્રોડક્ટ જ છે, બટ હવે એનો ઉપયોગ કેવી રીતે કરવો, બરાબર. ન્યુક્લિયર પાવર છે એનો આપણે બંને રીતે ઉપયોગ, ડિસ્ટ્રક્શન માટે પણ ઉપયોગ કરી શકો અને પોઝિટિવ વેમાં પણ એનો ઉપયોગ કરી શકો. ઇટ ઇઝ અપ ટુ ધ નોલેજ એન્ડ ઇન્ટેલિજન્સ ઓફ ધ પર્સન હુ ઇઝ
using that one. So अहंकारं बलं दर्पं कामं क्रोध च संश्रिता ममात्मा परदेहेषु प्रद्विषन्तोऽभ्यसूयका. મિથ્યા અહંકાર બળ ઘમંડ કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા હોય છે. બહુ ઇમ્પોર્ટન્ટ એ છે કે આપણે આ વસ્તુને આપણે ખબર છે કે દરેકના શરીરમાં દરેકના હૃદયની અંદર ભગવાન રહેલા છે, એટલે પોતાના શરીરમાં પણ રહેલા છે અને એવી રીતે બીજાના શરીરમાં પણ રહેલા છે, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન રહેલા છે. પરંતુ છતાં બી એ બીકોઝ ઓફ ધીસ મિથ્યા અહંકાર બળ અને ઘમંડ તથા કામ અને ક્રોધ એનાથી સામેવાળાનું એક્સપ્લોઇટેશન જ કરે છે. ઓકે, એનો એ પોતાના યુઝ માટે ખાલી એનો કેવી રીતે ઉપયોગ કરવો એ જ કરે છે. અને વાસ્તવિક રિયલ ધર્મ શું છે એની પણ એ ઓલવેઝ નિંદા કરતા હોય છે. ધીસ ઓલ આર ધ ડેમોનિયક નેચર. આ જે ચિત્રમાં જે બતાવેલા છે આ કોણ છે? ચિત્રમાં કોણ છે ડિમોન? હરે કૃષ્ણ. શિશુપાલનો વધ છે. શિશુપાલનો વધ કરે છે, બરાબર. તો એ ભગવાને કીધું કે એમને કમિટમેન્ટ આપેલું હતું એમની મમ્મીને કે ભાઈ 100 પાપ સુધી હું એને માફ કરીશ, પછી 100 થી જેવો ક્રોસ કરશે એને હું નાશ કરીશ. તો આ જે ઓકેઝનમાં એ રાહ જોતા હોય 100 જેવા ક્રોસ કરે તો સીધું સુદર્શન ચક્ર છોડી દે છે અને એનું મૃત્યુ થઈ જાય છે. શિશુપાલ વધ. આસુરી યોનિ માપન્ના મૂઢા જન્મની મામ પ્રાપ્યેવ કૌંતેય તતો યાનાત્મા ગતિ. હે કુંતી પુત્ર, આવા મનુષ્ય અસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. જે અસુર લોકો હોય એ લોકોને તો ભગવાન એ જ કહે છે કે એ ક્યારેય અપગ્રેડ નહીં થતા. એ લોકો પેલું ડાઉનવર્ડ સ્પાઇરલ જે હોય ને એ નીચે જ જતા હોય છે. તેઓ ક્રમશઃ અત્યંત અધમ જીવનની ગતિને પામે છે. ત્રિવિધમ નરકસ્યદમ દ્વાર નાશન આત્મનઃ કામ ક્રોધ તથા લોભ. એટલે નરકના 3 દ્વાર લસ્ટ, ગ્રીડ અને એંગર, કામ ક્રોધ અને લોભ. દરેક શાળા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. ઓકે, સો once we know this knowledge we have to be very careful અને લસ્ટ, ગ્રીડ અને એંગર થી આપણે દૂર રહેવું જોઈએ અથવા એને આપણે transform કરવું જોઈએ so that we can use that in a worship of God. Okay, this can be done. જો આ તમારા આત્માને નીચે મતલબ નીચે ખેંચે, ઉપર નહીં જવા દે ભગવાન. ઉપર ભગવાન છે એને સ્પિરિચ્યુઅલ નહીં જાય, એને ડાઉનવર્ડ પગથિયા છે નીચે જ તમને ખેંચે. લસ્ટ, ગ્રીડ, એંગર. ઓકે, આ એક્ઝામ્પલ છે. આ લસ્ટ દ્રૌપદી તરફ જે આ દુર્યોધન અને દુશાસન જતા એ વાસનાની નજર જોતા હતા. ધેટ ઇઝ ઓકે. સો ડિસ્ટર્બ કરતા હતા એને આખું પ્લાન કરીને. પછી પાંડવ પ્રત્યે ગુસ્સો. ઓકે, સો આ પહેલું લસ્ટ થઈ ગયું, પછી આ એંગર થઈ ગયું કે બીકોઝ ઓફ એનવી અને ગુસ્સો ઓલવેઝ આખી લાઈફ ફ્રોમ બચપન થી લઈને ત્યાં સુધી આખી લાઈફ એ લોકો ઓલવેઝ ગુસ્સો જ હતો એમના તરફ. અને બીજું લોભ કે જેટલું બી બધું હતું બસ કેપ્ચર મારું જ હોવું જોઈએ. પાંડવો પાસે કશું જ નહીં હોવું જોઈએ બાય એની હુક ઓર ક્રૂક. કોઈ પણ રસ્તે પર એને પેલું જુગાર પાસાની રમતની અંદર પોલિટિક્સ કરીને એમાં બી હરાવીને એમનું રાજ્ય લઈ લીધું અને એ પછી પણ 14 વર્ષ વનવાસ પછી પણ આપવાની દાનત એમની હતી નહીં. સો ધીસ ઇઝ કોલ્ડ લોભ. મનુષ્યની 4 ખામીઓ કઈ છે? સી આ ઓલરેડી છે. ભૂલો કરવી મતલબ ટુ કમિટ મિસ્ટેક્સ, ભ્રમિત મીન્સ ટુ બી ઇલ્યુઝન, અને અપૂર્ણ ઇન્દ્રિયો ઇમ્પરફેક્ટ સેન્સ, અને અન્યને છેતરવાની વૃત્તિ ટુ ચીટ અધર્સ. સો ધીઝ આર ધ 4 ખામી ઓફ ધ હ્યુમન બીઈંગ. સતયુગની અંદર જુદા જુદા ગ્રહો ઉપર વરાદેવ અને હિરણ્યાક્ષ. વરાદેવ ક્યાં રહેતા હતા? સત્યલોક એટલે બ્રહ્મલોકની અંદર.
ઓકે, અને આ એને આપણે હિરણ્યાક્ષે પૃથ્વીને આખું પાતાળની અંદર ડુબાઈ દીધી હતી. ઓકે, તો એને એમાંથી બચાવવા માટે બ્રહ્માજીના એમાં નાકમાંથી આ વરાદેવ અવતરણ થયેલા હતા અને એમની વચ્ચે તો સતયુગની અંદર ફાઇટિંગ બિટવીન ટુ ગ્રહો, ઓકે, જુદા જુદા ગ્રહો પર હતી. ત્રેતાયુગની અંદર જુદા જુદા દેશમાં, ત્રેતાયુગમાં રામ અને રાવણ, રામ આપણે અહીંયા આગળ અયોધ્યામાં રહેતા હતા, ઓકે, અને રાવણ એ લંકામાં. તો એ ટાઈમમાં જુદા જુદા દેશમાં ફાઇટિંગ ચાલતી હતી. પછી આવે છે દ્વાપર યુગ. દ્વાપર યુગમાં એક જ પરિવાર, પાંડવો અને કૌરવો આપણે ખબર છે કે એક જ પરિવાર, કુરુવંશ, ઓકે, પણ છતાં એમાં ઓલવેઝ ઝઘડો ચાલતો હતો અને છેલ્લે કુરુક્ષેત્રની અંદર મહાયુદ્ધ થઈ ગયું હતું. તો એક જ પરિવારની અંદર. સો વી હેવ સીન ધેટ ડિફરન્ટ સતયુગ, ત્રેતાયુગ અને દ્વાપર યુગ, અને છેલ્લે આવે છે કળિયુગ. કળિયુગની અંદર એક જ વ્યક્તિમાં શૈતાની અને આસુરી ગુણ છે. સો હવે ઇટ ઇઝ નાઉ રિસ્ટ્રિક્ટેડ ટુ ધ વન હ્યુમન બીઈંગ. તો એની અંદર આસુરી ગુણ પણ છે અને દૈવી ગુણ પણ છે. સો એ મતલબ યુ કેન સી, અન્ડરસ્ટેન્ડ વોટ ઇઝ ધીસ વન. સો નાઉ ઇટ ઇઝ in all human being this is. So હવે આ જે છે મારો વાસ્તવિક માસ્ક દૂર કરો, જેવો છું એવું દેખાવો જોઈએ. આ બધા માસ્ક પહેરેલા હોય છે ને, ગુડ ઓર બેડ જે દેખાવો કરતા હોય. ઓકે, તો આ ટેબ્યુલર ફોર્મ ની અંદર કે સતયુગની અંદર વરાદેવ દેવી પ્રવૃત્તિના હતા, દાનવ અને સ્થળ, લોકેશન ક્યાં ક્યાં હતું એ યુગ, દેવી, દાનવ અને સ્થળ. તો જુદા જુદા ગ્રહો પર હતું સતયુગની અંદર. પછી આવ્યું દેશમાં, પછી આવ્યું કુટુંબમાં, અને પછી હવે સમાન વ્યક્તિ, એક જ વ્યક્તિની અંદર એની ક્વોલિટી શું તો કે નમ્રતા, અન્યને મદદ કરવી, સહનશીલતા એક્સેટ્રા, ધેટ ઇઝ દૈવી ગુણ. અને લોભ, ક્રોધ, ઈર્ષા, વાસના એક્સેટ્રા એ ડેમોનિક નેચર. સો એક જ વ્યક્તિની અંદર તમને બંને ગુણ જોવા મળે. ઓકે, દ્વાપર યુગમાં પાંડવો, કૌરવો, રામ, રાવણ, વરાદેવ, હિરણ્યાક્ષ. એતદ વિનિર્મુક્ત કૌંતેય તમો દ્વારે સ્ત્રીભિ નરે આચારાત્મનઃ શ્રેયસ્તો યાતિ પરામ ગતિ. હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના આ ત્રણેય દ્વારોથી બચી ગયેલો હોય તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશઃ પરમ ગતિ પામે છે. જો આપણે નરકના દ્વારથી બચીએ તો ડેફિનેટલી આપણે પ્રોગ્રેસ જ કરવાના. એ ત્રણ લસ્ટ, એંગર અને ગ્રીડ ના હોય, અથવા તો એને આપણે સ્પિરિચ્યુઅલાઇઝ કરી દીધા હોય, તો પછી તમે આ સ્ટડી ઓફ વેદા, ઓસ્ટેરિટી, સેલ્ફ કંટ્રોલ, સ્પિરિચ્યુઅલ નોલેજ, એન્ડ વિથ ધેટ વી કેન ગો અપ ટુ ધ લોર્ડ કૃષ્ણ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડહેડ. આપણે કળિયુગની અંદર કોણ આપણે ભગવાન, આપણે કોને ભગવાન માનીએ તો ગૂગલ દેવતા. જો અહીંયા આગળ ચિત્રમાં બતાવ્યું છે, ગૂગલ ને દેવતા. કળિયુગમાં રાક્ષસો કે ભગવાન કે શાસ્ત્રમાં માનતા નથી. લોકોને આપણે કહીએ કે ભગવદ ગીતા, ભાગવતમ વાંચો તો એમને ઇન્ટરેસ્ટ નહીં મળે. પણ હા, કઈ પણ તકલીફ થઈ હોય, કઈ બી સર્ચ કરવું હોય તો કે ગૂગલ. તો આપણે તો ગૂગલ દેવતા છે. So they are believing on the Google but not scriptures. यह शास्त्र विधि मुत्सृज्य वर्तते कामकारत न स सिद्धिम अवाप्नोति न सुखम न पराम गति. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે એવી રીતે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, કે નથી સુખ પામતો, કે નથી પરમ ગતિ પામતો. કે શાસ્ત્રોની અવહેલના કરે એ વન ઓફ ધ 10 ઓફેન્સ બી છે. કે શાસ્ત્રોમાં જે કીધું છે એને ઇમેજનરી સમજે, એમાં જે છે એના પર ભરોસો નહીં કરે, તો ધીસ ઇઝ ઓલસો ઓફેન્સ કહેવાય. જો તમે ઓફેન્સ કરો તો તમારું ક્યારેય સ્પિરિચ્યુઅલ ગ્રોથ નહીં થાય. સો વી શુડ ઓલવેઝ બિલીવ ઓન ગુરુ, સાધુ, શાસ્ત્ર. અને એમાં જે લખેલું છે, એમાં જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન્સ, ડૂઝ અને ડોન્ટ્સ જે પ્રિસ્ક્રાઇબ્સ કરેલા છે, વી હેવ ટુ ઇમ્પ્લિમેન્ટ એન્ડ વી હેવ ટુ બિલીવ ઇન ધેટ. ધેન વી કેન go upgrade. Okay, siddhi pame, otherwise they will not. तस्मात् शास्त्र प्रमाणम ते कार्य व्यवस्थितो ज्ञात्वा शास्त्र विधानोक्तम कर्म कर्तुम अर्हसि. તેથી મનુષ્યએ શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી.
આવા નિયમો નિયંત્રણો જાણીને મનુષ્યોએ એવી રીતે કર્મ કરવું જોઈએ જેથી ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકે. જો આપણને નોલેજ રિયલ નોલેજ હોય તો ઓટોમેટિકલી વી વિલ ઇમ્પ્લિમેન્ટ ઇન ડે ટુ ડે લાઈફ અને ડેફિનેટલી વી વિલ પ્રોગ્રેસ. તો એના માટે વી શુડ એપ્રોચ ટુ ધ ગુરુ તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપદેક્ષતિ તે જ્ઞાનમ જ્ઞાનિનસ તત્વદર્શન્યઃ. Okay, so this is already prescribed in chapter number 3, I think. Okay, so શાસ્ત્રને પ્રમાણ સમજો અને શાસ્ત્રમાં રહેલું જ્ઞાન કેવી રીતે ભાઈ ગુરુને એપ્રોચ કરીને એમની સેવા કરીને આપણે મેળવી શકીએ અને પછી એ પ્રમાણે આપણે જીવન જીવીએ અને કર્મો કરીએ તો પછી આપણે ક્રમે ક્રમે ઉન્નતિ પામી શકીએ. આપણા બધાની અંદર રાક્ષસો છે, જેમ કે કામ, કંસ, શિશુપાલ વગેરે, તેમને કેવી રીતે દૂર કરવું જોઈએ? તો ધીસ ઇઝ ધ વે. હરે કૃષ્ણ મહામંત્ર એન્ડ ડિવોટી એસોસિએશન. શું તમને જીવનમાં કોઈ સમસ્યા છે? જો નહીં હોય તો પછી ચિંતા નહીં કરવાની, અને જો હા હોય તો પછી એના પર વર્ક. શું તમે તેના વિશે કંઈક કરી શકો છો? જો ના હોય તો પછી ચિંતા શું કામ કરો? અને પછી ઓકે, અને આવું છે. ધીસ ઇઝ ધ ફ્લો ડાયાગ્રામ. જો આપણે પ્રોબ્લેમ નું સોલ્યુશન કરી શકતા હોય તો એની ચિંતા કરો, અને જો નહીં કરી શકતા હોય તો કોઈ ચિંતા નહીં કરવી જોઈએ. ઓલ ગ્લોરીઝ ટુ શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદનો બચપનનો ફોટો છે. 5 વર્ષના હતા ત્યારે રથયાત્રા માંગે. એમને કીધું કે મારા માટે નાનો રથ લઈ આવો, મારે રથયાત્રા કાઢવી છે એના પપ્પાને. જીવનના પાઠ: વાસના, ક્રોધ અને લોભ આત્મવિનાશની રીતો. તેથી આપણે ભક્તિમય સેવા દ્વારા નિયંત્રિત કરવા પડશે. So how to નિયંત્રિત all this one? Only the pure devotional service automatically will be controlled. Bhagavad Gita, I think. Hare Krishna Mahamantra. Chaitanya Mahaprabhu, Sri Krishna Chaitanya Prabhu Nityananda, Sri Advaita Gadadhar Shivasadi Gaura Bhakta Vrinda, and Hare Krishna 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 Hare Hare, Hare Ram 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 Hare Hare. I think we end this chapter. હરે કૃષ્ણ પ્રભુજી. કઈ છે ચેટમાં કે કોઈને કઈ પ્રશ્ન? તો 2 મિનિટ છે. we can take, or otherwise we can end the class. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ માતાજી, બોલો. હા, ગ્રુપમાં નવું સેમ શરૂ થાય છે ને સોમવારથી. હા, નવી એમાં બીજા ફ્રેન્ડ ને મારે શેર કરવું છે પણ થતું નથી એ મેસેજ. એટલે નવો બેચ ચાલુ થવાને એની વાત કરો માતાજી? હા હા હા, નવા બેચ ની સોમવારથી શરૂ થાય છે ને નવી બેચ. 12 એટલે કયું લેવલ 2 ની વાત કરો છો કે? નહીં, લેવલ 1 ની ફરીથી શરૂ થાય છે ને સોમવારથી. હા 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 હા. એ મારા ફ્રેન્ડ ને શેર કરવી છે પણ થતી નથી, ખબર નહીં કેમ. એમને કહે એકદમ તમે વેબસાઇટમાં જઈને બી તમે રજીસ્ટ્રેશન કરી શકો. અમરીશ પ્રભુજી. હા હા માતાજી, તમે છે ને એ જે મેસેજ આવે છે ને એને પહેલા સિલેક્ટ કરો. હા હા પછી WhatsApp માં ઉપર 3 ટપકા આવે છે જમણી બાજુ ઉપર, એના પર ક્લિક કરશો ને એટલે શેર નું ઓપ્શન આવશે. હા એ હા શેર ઓપ્શન તમે કરશો ને તો આખું પિક્ચર સહિત નીચે જે લિંક છે ને એ જશે. હા હા, એમ તો મેં સ્ક્રીનશોટ પણ મોકલી દીધો એટલે લિંક ઉપરથી કદાચ કરી દેશે. મેં કીધું કરી દો, સારું છે એટલે. ના વાંધો નહીં. અને એ સિવાય બી તમે છે ને જસ્ટ કોપી કરીને મોકલશો ને તો નીચેની ખાલી ડિટેલ જશે, અને એકલું તમે ફોરવર્ડ કરશો ને તો એકલી ઇમેજ જશે. ઓકે ઓકે. એટલે અલ્પા માતાજી, તમે ફોટોગ્રાફ સિવાય પણ એક એ મેસેજ અલગથી મૂકજો, એટલે કોઈને એ રીતે શેર કરવો હોય અલગથી તો પણ કરી શકે લોકો. હા હા, કદાચ ના ભાવે કોઈને, આખી રીતે સિલેક્ટ કરીને શેર કરશો તો જોડે જશે. હા હા હા, નહીં તો એકલા ફોરવર્ડ માં ખાલી ફોટો ઇમેજ જશે. હા જો હા કે એમાં વેબસાઇટ ની ડિટેલ આપેલી જ છે. હા હા, એટલે વેબસાઇટ ઉપર તો જશે. ગીતા લખશે ને તો પણ એના પર પહોંચી જશે પેજ પર. અને પેલાની અંદર શું બ્લુ લિંક હશે, લિંક પર ટચ કરશે તો ડાયરેક્ટ ફોર્મ ખુલશે. એ રીતે. હા, ઓકે. કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. લેવલ 2 નો ક્લાસ ક્યાંથી ચાલુ થશે? કેમ કે હવે આપણે તો 2-3 દિવસ જ રહ્યા છે. હા, એનો બી લિંક આઈ થિંક અમરીશ પ્રભુ આ લેવલ 2 નું બી આપી દીધી છે ને? હજુ લિંક આવી નથી. ઓકે. ના, ઓગસ્ટ ની જે નવી લિંક છે નથી આવી, જૂની જુલાઈ વાળી જ લિંક છે. અચ્છા, હા બરાબર. એટલે સેન્ટર માંથી લિંક આવશે એટલે શેર કરવામાં આવશે. ત્યાં સુધી આજે હું પેલું ભગવદ ગીતાનું જે છે ભાગવતમના ક્લાસ એની લિંક કરું છું. એટલે મિડવાઇલ તમે જે નવી બેચ રિપીટ કરો અથવા ત્યાં સુધી તમે એમાં જોડાઈ શકો છો.
ડેલી સવારે 7 થી 8 ભાગવતમના ક્લાસીસ હોય છે. એનો પણ અને હું લિંક મોકલી શકું લેવલ છું 2 ના ટૂંકમાં. ક્લાસીસ પ્રભુ કેટલા દિવસ હોય છે? એ માતાજી 18 વીક હશે, કેમ કે આપણે કેવું 18 દિવસમાં 18 એક અધ્યાય એક દિવસમાં કર્યો એમ 18 દિવસ કર્યા, જ્યારે પેલો એક વીક ની અંદર એક અધ્યાય છે આખો. હા તે અને એમાં 2 શું કલાક હશે? જ હશે પણ. હા, ટાઈમિંગ શું હશે? ઇવનિંગ જ હશે. અત્યારે ઓલરેડી જે લેવલ 2 ચાલે છે એની અંદર સાંજે દર મંગળવારે 8 થી 10 નો હોય છે, અને મંગળ બુધ બે 8:30 થી 9 એ રીતે ટૂંકમાં અઠવાડિયામાં 2 કલાક હોય છે એક અધ્યાય પર. અને બાકીના એટલે દિવસ તમારે એનું afternoon માં અધ્યયન કોઈ કરવાનું class હોય છે અને ક્વિઝ આપવાની હોય છે એની. પણ હું તમને શું પૂછું અમરીશ પ્રભુ કે આફ્ટરનૂન માં કોઈ ક્લાસ નહીં હોય એટલે મીન્સ ના, લેવલ 2 ના આફ્ટરનૂનમાં નથી માતાજી, કોઈ ટીચર્સ અવેલેબલ નથી એટલા માટે. બરાબર. ને એમાં બી ક્વિઝ જ પાસ કરવાના છે કે પછી એમાં બીજું કઈ? ક્વિઝ પાસ કરવાની પણ ડિટેલ ડિસ્ક્રિપ્શન આવશે, આ રીતે નહીં કે ઓપ્શન તમને જે મળે મલ્ટિપલ ચોઇસ એ રીતે નહીં આવે. એમાં તમારે સપોઝ કોઈ એક શબ્દ છે તો એનો અર્થ તમારે જે એનો સંદર્ભમાં શ્લોક ક્રમ આલ્યો છે, સપોઝ મામકા છે તો એમાં અધ્યાય 1 શ્લોક 1, તો એની અંદર જે ભાવાર્થ છે આપણે ભગવદ ગીતાનું એ વાંચીને એ તમે જે સમજ્યા હોય એ તમારે ડિટેલમાં લખવાનું રહેશે. એમાં 3-4 લાઈનમાં તમે લખી શકશો, ગુજરાતીમાં લખો તો ગુજરાતીમાં, એ રીતે એમાં ટાઈપ કરવાનું રહેશે. બરાબર કઈ વાંધો નહીં. સબમિટ કરતા જશો એ રીતે 18 વીક એ કરવાનું રહેશે તમારે. ટૂંકમાં વીકમાં એક અધ્યાય મળશે તમને, એટલે ક્વિઝ સોલ્વ કરવા માટે આખું વીક મળશે. બરાબર. ઓકે. અને ક્વેશ્ચનમાં લખેલું હશે કે આ અધ્યાયમાંથી આ શ્લોકમાંથી જ તમને જવાબ મળશે, એટલે તમારે એ વાંચો ને તો ઓટોમેટિક તમને જવાબ મળી જ જશે એમાંથી. બરાબર. એટલે મેઇન ઇન્ટેન્શન એ છે કે તમે ડિટેલની અંદર એક શ્લોકનું જે પ્રભુપાદનો જે પર્પઝ છે ને એ તમે વાંચો બેઝિકલી. અમરીશ પ્રભુજી એકાદ દાખલો આપીને ગણાવો ને, એકાદ શ્લોકમાંથી એક શબ્દની વાત આપી. સપોઝ એમ કે છે કે પહેલા જ અધ્યાયનો પહેલો શ્લોક છે, એમાં ધૃતરાષ્ટ્રનું મામકા કહેવા વિશે શું કહેવું છે તમારું એમ. તો ત્યાં આગળ પ્રભુપાદે નીચે આપેલું છે કે મામકા શબ્દનો ઉપયોગ એને કર્યું છે તો એ અત્યારે મોહાંત છે પુત્રમાં એમાં, એટલે એને પોતાના ભાઈના પુત્રોને પણ અલગ તારવે છે, બાકી એ કુરુવંશ જ હતા, બરાબર. પણ છતાં એને મામકા એટલે મારા અને પાંડવાશ્ચૈવ એટલે પાંડવોના એમ બે વચ્ચે એને ભેદ કર્યો છે. જે આપણે લેવલ 1 માં જ્યારે પહેલું જે લીધો તો એ વખતે પણ થોડું ડિસ્કસ કર્યું હતું. એ થોડું ડિટેલ બ્રીફ તમે ભગવદ ગીતા વાંચશો તેની અંદર એના પર આપેલું છે, એમાંથી 3-4 લીટી જે તમને યોગ્ય લાગે તમારે પછી એમાં જવાબમાં લખવાની રહેશે. લેવલ 3 પછી બી લેવલ 3 માં બી બધા જ આવશે ને? હા, લેવલ 3 ની અંદર પણ ભગવદ ગીતા જ છે અને બીજા 3 પુસ્તકો એડ થશે, પણ એની અંદર તમારે થીમ બેઝ પર આવશે. એમાં તમારે પ્રેઝન્ટેશન પોતે બનાવવાનું રહેશે. બરાબર. લેવલ 1 ની અંદર આપણે 18 દિવસમાં શીખ્યા એવું જ લેવલ 2 ની અંદર 18 વીકમાં શીખીશું, અને લેવલ 3 ની અંદર લગભગ 6 મહિના જેવો કોર્સ ચાલશે. એની અંદર તમારે પીપીટી એ રીતનું બનાવવાનું છે, અને લગભગ શનિવાર કે રવિવાર એ રીતના એના ક્લાસીસ ચાલતા હોય છે. અમરીશ પ્રભુજી, લેવલ 1 કરતા લેવલ 2 જરા સહેલું પડે કે અઘરું પડે? બધું સહેલું જ પડશે પ્રભુજી, કેમ કે એની અંદર ડિટેલ સ્ટડી આવશે. અચ્છા, આ કિનારે બેઠા બેઠા છબછબિયા છે, પેલું થોડુંક ડીપમાં આપણે અંદર કારણ કે આમાં લેવલ 1 માં તો તમારે ઓપ્શન જોઈને અમારે પણ જો જવાબ લખવાનો હોય તો ના ફાવે. પેલું જોઈ જોઈને જ લખવાનું હોય છે. હા, પેલામાં ખરું, પણ આમાં લખી શકો છો. ના, અત્યારે સારું પડે છે કે 4 માંથી કરવાનું રહેશે તમારે. બરાબર. અત્યારે 4 માંથી કયો એક તો એ થોડો વિચાર કરીને જવાબ આપી શકાય છે, પણ પછી 4 માંથી કોઈ એક જવાબ આપો એનો લખીને, તો લખવાનું હોય તો અઘરું પડી જાય. લેવલ 1 ના લેવલ 2 ઉપરથી વધારે ઈઝી રહેશે. લેવલ 1 માં તો તમને ભળતા ક્વેશ્ચન ટ્વિસ્ટ કરીને પૂછ્યા હશે. પેલામાં તો સીધે પૂછ્યું હશે કે મામકાનો અર્થ શું કર્યો છે, અહીંયા આગળ ધૃતરાષ્ટ્રે કેમ આવું કીધું, તો તમારે બરાબર છે તો એ તમારે લખવું છે. પ્રભુજી બધું સરળ જ પડશે, ભણાવશે ટીચર, આપણને ભણાવે તો આપણને ખબર તો પડી જાય ને. સ્કૂલમાં બી એવું જ હતું, પછી આ એક્ઝામ આવી ને તેમ એવું છે, બધું સરળ પડી જશે. ભગવદ ગીતા તો આપણી જ છે. હા, એટલે તમે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ એ બાને વાંચતા થાવ, એ મેઇન પર્પઝ છે આની અંદર. લેવલ 1 નો તમારો મીનિંગ શું છે કે તમે લોકો ભગવદ ગીતા પ્રત્યે ઉપર છેલ્લું અત્યારે જાણ્યું, બરાબર. પછી તમને રસ પડે તો તમે અત્યારે 16મા દિવસ સુધી પણ એટેચ રહ્યા છો. ઘણા બધા એવા છે કે જે છોડીને જતા રહ્યા છે. અત્યારે આપણે 18 જણા જ રહ્યા છે 18 લાઈવ ચેટિંગ માં.
એટલે નહીં પેલું શ્લોકમાં પણ આવતું કે હજારોમાંથી કોઈ એક એવો હોય જે પ્રયત્ન કરે ને એમાંથી કોઈ એક હોય એ આગળ વધે, એ રીતે છે. તો આની અંદર તમે ડિટેલમાં જશો એ પ્રમાણે તમે એ પ્રમાણે ભગવદ ગીતા ને બધું વાંચતા થશો. હરે કૃષ્ણ પ્રભુ, આપણે લેવલ 5 સુધી પહોંચવાનું છે ને? હા હા, બરાબર. 5 લેવલ. આપણામાં પ્રબુદ્ધતા હોવી જોઈએ કે પહોંચવું છે, લક્ષ્ય કઈ રીતે રાખ્યું છે. હા, દ્રઢ નિશ્ચય હમણાં આવ્યું ને આગળ. આગલા 15માં જે આપણે જોયું કે આપણે આજે રિવર્સ ટ્રી જે છે ટૂંકમાં ઉર્ધ્વ મૂલમ અધર સખા એને કઈ રીતે છેદવું છે, તો વૈરાગ્યથી ને દ્રઢ નિશ્ચયતાથી તો એ કઈ રીતે કેળવાશે, તો આગળ વધતા જઈશું તો એ રીતે દ્રઢ નિશ્ચય પણ આવશે અને વૈરાગ્યતા પણ આવશે. બરાબર. અને પ્રભુજી મારું તો એક રિક્વેસ્ટ છે કે લેવલ જ્યારે તમે સ્ટાર્ટ કરો તો અમે તો લેડીઝ લોકો એટલે અમારે તો 8 થી 10 માં તો કુકિંગ ને ને બધું જ હોય, તો પેલું શું કે હસબન્ડ હાથે પછી અમે બિઝી હોય ટાઈમ ના આપી શકીએ, તો શું કે એવું કઈક એરેન્જમેન્ટ કરો કે આફ્ટરનૂન માં ક્લાસ હોય, જે રીતના કે 4 થી 6 કે 6 થી 8 થી 9 છે. બપોરે 4 વાગ્યાથી પછી નવી બેચ ચાલુ થાય છે લેડીઝ માટે છે. લગભગ ફ્રી ટાઈમ્સ હોય તો 4 થી 5 નો એક પણ ટાઈમ રાખેલો છે. એ હવે નેક્સ્ટ બેચમાં અવેલેબલ છે. અને પછી 8 થી 9 છે સાંજે. હા, એટલે આફ્ટરનૂન નો ક્લાસ હોય ને તો મજા આવે, પણ રાત્રે પછી શું કે હસબન્ડ આવે તો તેમને જમવાનું કરવાનું હોય ને પછી પેલું ક્લાસ ચાલુ હોય તો કે ધ્યાન કશે એમાં ક્લાસમાં ન હોય ને એના હસબન્ડ નો હોય તેવું થઈ જાય પ્રભુ. માતાજી, આની અંદર જેટલા પણ ટીચર્સ છે ને બધા ગૃહસ્થ જ છે, કોઈ સંન્યાસી નથી. એટલે દરેકે પોતાનો સમય કાઢીને આની અંદર પોતાનો આપી રહ્યા છે. ના, પણ એમની અનુકૂળતા મુજબ એ લોકો એગ્રી થાય છે. ટીચરની ના, ટીચર તો 100% એફર્ટ અમને આપશે, પણ અમે એ એફર્ટ ને કે ભાઈ 8 વાગ્યા પછી ડિનર નો ટાઈમ હોય, હસબન્ડ આવે, છોકરા હોય, એટલે પછી થોડું એ લોકો હાથે બિઝી થઈ જાય તો પેલો ક્લાસમાં ધ્યાન ના રહે ને પેલું આપણે તમે YouTube લિંક પર પછી આનું રેકોર્ડિંગ પણ આવતું હોય છે, એ પણ તમે સાંભળી શકો છો તમારા અનુકૂળતા મુજબ, બરોબર? એટલે તમે ડીપલી એ કરી શકો. અને બીજે દિવસે કદાચ કોઈ ક્વેશ્ચન હોય તો તમે ઝૂમ મીટિંગ એટેન્ડ કરીને પણ ક્વેશ્ચન પૂછી શકો છો. બરાબર બરાબર. પણ જ્યારે રજીસ્ટ્રેશન કરશું ત્યારે ટાઈમિંગ સિલેક્શન તો આવશે જ ને એમાં? રજીસ્ટ્રેશનમાં તમારે ટાઈમિંગ સિલેક્શન આવશે જ. એમાં જે અવેલેબલ હશે એ ટાઈમ તમારે તમને અનુકૂળતા હોય તો તમારે સિલેક્ટ કરવાનું, પણ તમે ટૂંકમાં કોઈ પણ એક ગ્રુપમાં જોઈન થશો તો તમને એની અંદર પછી રેકોર્ડિંગ તો મળવાનું જ છે. બરાબર બરાબર. તમારી અનુકૂળતા પ્રમાણે તમે ઝૂમ મીટિંગ છે તે કરી શકશો. અને અમે પછી પાછળથી લગભગ 3જો 4થો દિવસ જાય પછી દરેકની લિંક કોમનલી આપતા જઈએ છીએ. બરાબર. કોઈ પણ તમારી અનુકૂળતા મુજબ સપોઝ કોઈ ગ્રુપ લેફ્ટ કરીને જતું હોય તો એને અમે આપ્યા એ લિંક, તમે કોઈ પણ અનુકૂળતા સમયે તમે જોઈન થઈ શકો છો. એમ કે મારે ટાઈમ નથી આપતા એટલે ગ્રુપ લેફ્ટ કરીને જતા હોય છે ઘણા, પણ એ લોકોને ખ્યાલ નથી તો ગ્રુપમાં રહીશું તો આપણને એટલીસ્ટ લિંક તો મળશે તો આપણે આપણા ફુરસતના સમયે બીજા યુટ્યુબ વિડીયો જોયા કરતા આ વસ્તુ જોઈ શકીશું. બરાબર. ઓકે, ધન્યવાદ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. We shall stop now. કોઈને કોઈ પ્રશ્ન નહીં હોય તો હવે ઓકે. ઓકે, સ્ટોપ. શ્રી કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ.